शिवाय ॐ नमः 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 शिवाय। ઓમકાલેશ્વરના પવિત્ર દર્શન પૂર્ણ કર્યા। હવે મન ફરી એકવાર ભક્તિની નવી ઉર્મિ સાથે આગળ વધી રહ્યું છે। દેવી દેવતાઓની ધરતી પર ભક્તિને ઉજાગર કરતી નગરીમાં હવે પગલાં પડે છે મહાકાલની ભૂમિ ઉજ્જૈન। રાતના 8 વાગી ગયા હતા અને ઇન્દોરમાં પહોંચ્યા હતા। તો ઇન્દોરમાં તેજાજી નગર ફ્લાયઓવર બાયપાસ પાસે આવેલું સંસ્કાર પંજાબી ઢાબા મળી ગયું અને બસ ત્યાં પહોંચ્યા પછી તો ભૂખ પણ દોડતી આવી ગઈ। ઢાબાની અંદર જતાં જ મસાલાની સુગંધ અને ગરમા ગરમ ચપાતીનો સુવાસ એકદમ વાહ। મેં અત્યારે આ પંજાબી ડીશ મંગાવી હતી। જો એમાં શું શું આઈટમ છે। દાલ ફ્રાય, ગ્રીન ચટણી, એ પંજાબી પનીરની સબ્જી છે, મિક્સ વેજ, જીરા રાઈસ, લચ્છા પરોઠા, રાયતા, સલાડ और સ્વીટમાં છે ગુલાબજાંબુ અને આ છે। મિત્રો ટેસ્ટ એકદમ જક્કાસ હતો। દાલ, સબ્જી અને લચ્છા પરાઠા બધું બટરમાં બનાવેલું હતું તો બહુ મોજ પડી ગઈ। જો તમે ઇન્દોર સાઈડમાં આવો તો તેજાજી નગર ફ્લાયઓવર બાયપાસ નજીક હોય તો સંસ્કાર પંજાબી ઢાબા એકવાર જરૂરથી ટ્રાય કરજો। પેટ પણ ભરાઈ જશે અને દિલ પણ। ચાલો મિત્રો હવે આગળનું ટ્રાવેલ જર્ની ચાલુ રાખીએ। જ્યાં દરેક શ્વાસમાં શિવનું નામ વસેલું છે, જ્યાં સમય પણ મહાદેવના ઈશારે નાચે છે, જ્યાં ભક્તિની તીવ્રતા હૃદયને શાંત પણ કરે છે, જે મહાકાલેશ્વરના દર્શને જ્યાં સ્વયં મહાદેવ ભક્તોને આશીર્વાદ આપે છે। જય મહાકાલ। ઓમકાલેશ્વરથી ઉજ્જૈન સુધીનો સફર અમારો બહુ ખૂબ સુંદર હતો અને અમે પહોંચી ગયા છીએ હવે મહાકાલેશ્વરની નગરી ઉજ્જૈનમાં।
મિત્રો આજનો દિવસ બહુ જ સુંદર અને અનોખો રહ્યો. અમે મહાકાલેશ્વર મંદિર પહોંચ્યા બરાબર રાતે 9:30 વાગે અને હા, એન્ટ્રીનો લાસ્ટ ટાઈમ પણ એટલો જ હતો. ગેટ પાસે પહોંચ્યા ત્યારે ખબર પડી કે એન્ટ્રી બંધ થઈ ગઈ છે. થોડું દિલ તૂટી ગયું, પણ છેલ્લી ક્ષણે અમને કોરિડોરમાં એન્ટ્રી મળી ગઈ. કોરિડોરમાં ફરતા ફરતા જ્યારે અમે મંદિર પહોંચ્યા ત્યારે મેઇન દર્શનની એન્ટ્રી પણ બંધ થઈ ગઈ હતી. તો પછી અમે બહાર મૂકેલા મોટા સ્ક્રીન પર અમે લાઈવ દર્શન કર્યા અને સાચું કહું તો એ દિવ્ય ભાવ, એ વાઇબ એકદમ અદ્ભુત હતો. પણ બસ આટલું જ નથી. કાલે હું તમને લઈ જવાનો છું મહાકાલેશ્વર, હરસિદ્ધિ માતા, કાલ ભૈરવ, ગઢકાલિકા અને સાંદીપની આશ્રમ, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુદામાએ અભ્યાસ કર્યો હતો. તો મિત્રો આગળનો વ્લોગ જોવાનું ચૂકતા નહીં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.